जय माताजी मित्रों, अपने डेमो में टेक्स्ट एनिमेशन वाला स्टेटस जोयुं थी। स्टेटस आज बनावता शीखीशुं मित्रों। तेना माटे आपणे अलाइट मस्तानी आपणी जरूर पड़शे। अने हाँ, हजू सुधी तमे मारी चेनल ने सब्सक्राइब ना करी तो मित्रों चेनल ने सब्सक्राइब करी बाजू में पेला बेल आइकन दबाई दो मित्रों, जेथी करीने मारा नवा विडियो नोटिफिकेशन सौथी पहला तमने मळी रहे। अने हजू सुधी तमे मारा टेलिग्राम चेनल में जॉइन ना थया होय तो नीचे लिंक आपेली छे मित्रों, तमे जॉइन थई शको छो। इंस्टाग्राम आईडी ની પણ લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મારા ફોલો કરી શકો છો મિત્રો। હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો મિત્રો। તો ચલો હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું। એપ ઓપન કર્યા પછી આવો ઇન્ટરફેસ આવશે મિત્રો। પ્લસનું આઇકન દબાવી દેવાનું। ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું એ પેનવાળા આઇકન પર ટચ કરી દઈશું। 1080 તેવી ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું મિત્રો। આપણે પહેલાં મિત્રો આપણે સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું। ઓડિયોમાંથી લઈ શકો, ઇમેજ વિડીયોમાંથી એક્સ્ટ્રા ઓડિયો કરીને આપણે MP3 સોંગ લઈ શકીએ છીએ મિત્રો। તો ઇમેજ વિડીયોમાંથી હું લઈ લઉં છું। વિડીયો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। 3 ડોટ પર ઓકે આપવાનું। એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું। વિડીયો પર ટચ કરવાનું, ડિલીટનું ઓપ્શન દબાવી દેવાનું, એટલે આપણું MP3 સોંગ આવી જશે મિત્રો। હવે આપણે એક ફોટો એડ કરી લઈશું। ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું। ઇમેજ વિડીયોમાં જવાનું, વ્યૂ હોલમાં જવાનું મિત્રો। આપણે ફોટો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। 3 ડોટ પર ઓકે આપીશું। ફોટાને ફિલ સ્ક્રીન કરી લેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું। આ રીતે ફોટાને સેટ કરી લેવાનું મિત્રો। આપણે સોંગની લાસ્ટમાં જતું રહેવાનું મિત્રો। ફોટા પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે એક શેપ લઈ લઈશું। શેપ લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું। શેપ લઈ લેવાનો મિત્રો। આ રીતે મોટો કરી લેવાનો મિત્રો। કલર એન્ડ ફિલ પર જવાનું મિત્રો। કલર આપણે બ્લેક કરી લેવાનો, બ્લેક જતું રહેવાનું। સોંગની લાસ્ટમાં જતું રહેવાનું। શેપ પર ઓકે આપવાનું મિત્રો। આ ઓપ્શન દબાવી દેવાનું, શેપ પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। શેપ વાળા પર ઓકે આપી ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું। બ્લર વાળા પર જવાનું, ગેસિંગ બ્લર પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું। આવી રીતે વધારી લેવાનું મિત્રો, એટલે બ્લર થઈ જશે। બેક જવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જાય આ રીતે સેટ કરી લેવાનું મિત્રો। નીચે બેક જતું રહેવાનું મિત્રો। મિત્રો ફોટામાં ઇફેક્ટ લગાવીશું। ઇફેક્ટ લગાવવા માટે ફોટા પર ટચ કરીશું, ઇફેક્ટ પર જઈશું, એડ ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું મિત્રો। ઓટો શેકવાળા પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું। આપણે સ્પીડ આની ઓછી કરી લેવાની મિત્રો। આટલી રાખીશું મિત્રો આપણે। બેક જતું રહેવાનું। હવે મિત્રો આપણે ટેક્સ્ટ લખીશું। ટેક્સ્ટ લખવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું। ટેક્સ્ટવાળા પર ઓકે આપવાનું મિત્રો અને ટેક્સ્ટ લખી લેવાનું મિત્રો। આપણે ઉપર કલરવાળા પર જવાનું મિત્રો। કલર આપણે વ્હાઇટ કરી લેવાનો। 18 પીટી લખેલું તેના પર જવાનું અને ફોન્ટની સાઇઝ વધારી લેવાની મિત્રો। રોબોટ રેગ્યુલર પર જઈશું મિત્રો। ફોન્ટ પણ આપણે ચેન્જ કરી લેવાનું મિત્રો। ઓકે ના આઇકન પર ટચ કરી દેવાનું। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું મિત્રો। આ રીતે ટેક્સ્ટને નીચે લાવી દઈશું આપણે। સેટ કરી લેવાના આ રીતે। સોંગની લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી લાવી દઈશું મિત્રો આપણે। મારી લાઈન આટલા સુધી છે મિત્રો। લાઈન પર ટચ કરીશું, ઓપ્શન દબાવી દેવાનું, લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો।
બીજી લાઈન લખવા માટે પહેલી લાઈન પર ટચ કરવાનું મિત્રો, કોપીવાળા પર જવાનું, કોપી લેયર કરવાનું, ફરીથી કોપીવાળા પર જવાનું અને પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરીશું, એડિટ પર જવાનું, લાઈન કટ કરી લેવાની મિત્રો અને બીજી લાઈન લખી લેવાની આપણે. ઓકે ના આઇકન પર ટચ કરી લેવાનું મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ટેક્સને સેટ કરી લેવાના આ રીતે મિત્રો અને આપણી લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લેવાની. મારી લાઈન આટલા સુધી છે મિત્રો. લાઈન પર ટચ કરવાનું, ઓપ્શન દબાવવાની, લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો. કોપી પેસ્ટ કરીને આપણે લખી લેવાનું મિત્રો. આ રીતે લખ્યા પછી મિત્રો હવે આપણે ટેક્સમાં ઇફેક્ટ લગાવીશું મિત્રો. ઇફેક્ટ લગાવવા માટે બેક જતું રહેવાનું. પ્રોજેક્ટ પર ઓકે આપીશું મિત્રો. ટેક્સ પ્રીસેટ એક્ઝામ્પલની ફાઇલની લિંક આપી દઈશ મિત્રો, તેમાં ડાઉનલોડ કરી લેવાની. ઓપન કરીશું મિત્રો. ટેક્સવાળી લાઈન પર ઓકે આપવાનું મિત્રો. ઇફેક્ટ પર જવાનું, ત્યાં ડોટ પર ઓકે આપવાનું, કોપી ઇફેક્ટ કરી લેવાનું મિત્રો, બેક જતું રહેવાનું. આપણા પ્રોજેક્ટ પર આવી જવાનું મિત્રો. ટેક્સની લાઈન પર ઓકે આપવાનું, ઇફેક્ટ પર જવાનું મિત્રો, એક 3 ડોટ પર ઓકે આપવાનું, પેસ્ટ ઇફેક્ટ કરી લેવાનું મિત્રો. બધામાં પેસ્ટ ઇફેક્ટ કરી લઉં છું મિત્રો. ટેક્સ ઇફેક્ટ કર્યા પછી મિત્રો આપણે હવે કલર લાઇટિંગ ઇફેક્ટ લગાવીશું મિત્રો. તેના માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જવાનું મિત્રો. આપણે લાઇટિંગ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો. પ્લસનો આઇકન દબાવી દેવાનું, 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો. ફિલ સ્ક્રીન કરી લેવાનું. બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, લાઇટિંગ પર જવાનું અને સ્ક્રીન કરી લેવાનું મિત્રો. લાઇટિંગ પર ઓકે આપીશું મિત્રો. કોપીવાળા પર જવાનું, કોપી લેયર કરવાનું, કોપીવાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. એટલે છેક સુધી આવી જશે. વધારાનો ભાગ કટ કરી લઈશું મિત્રો. ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો. ઓપ્શન દબાવવાનું, કટ થઈ જશે મિત્રો. આપણું ટેટસ તૈયાર થઈ ગયું છે મિત્રો. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. ચેનલને જય માતાજી.